ઉંદર પકડવાની જાળના ઉત્પાદન વેચાણ તથા ઉપયોગ પરના પ્રતિબંધની કડક અમલવારી કરવા જિલ્લા કલેક્ટરની સૂચના. ઉંદર પકડવાના ગુલુ ટેપનું ઉત્પાદન વેચાણ તથા ઉપયોગ કરતા હોવાનું ધ્યાને આવશે તો તેની ઉપર નિયમો અનુસાર કાયદેસરની કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ગુજરાત પ્રાણી કલ્યાણ બોર્ડ ગાંધીનગરની સૂચના અનુસાર સમગ્ર રાજ્ય સહિત જામનગર જિલ્લામાં ઉંદર પકડવાની ગ્લુ ટ્રેપના ઉત્પાદન વેચાણ તથા ઉપયોગ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જે અંગે જિલ્લા કલેક્ટર બી કે પંડ્યાના અધ્યક્ષસ્થાને જિલ્લા પ્રાણી ક્રૂરતા નિવારણ સોસાયટીની સમીક્ષા બેઠક જિલ્લા કલેક્ટર કચેરી ખાતે યોજાઈ હતી. સમીક્ષા બેઠકમાં અધ્યક્ષ જામનગર પ્રાણી ક્રૂરતા નિવારણ સોસાયટી અને જિલ્લા કલેક્ટર જામનગર દ્વારા ઉંદર પકડવાની ગ્લુ ટ્રેપના ઉત્પાદન વેચાણ અને વપરાશને લઈને સમગ્ર જામનગર જિલ્લામાં સદંતર પ્રતિબંધ માટે કડક સૂચના આપવામાં આવી હતી. તેમજ મળેલ માહિતી મુજબ જામનગર શહેરમાં એમકે ઇન્કોર્પોરેશન દ્વારા આ પ્રકારના ઉંદર પકડવાનો ગ્લુ ટ્રેપનો અન્ય જિલ્લા અને રાજ્યમાં જથ્થાબંધ વેચાણ અને તેનું માર્કેટિંગ કરવામાં આવતું હોવાનું ધ્યાનમાં આવ્યું હતું. તેથી જામનગર પ્રાણી ક્રૂરતા નિવારણ સોસાયટીની કારોબારી સમિતિ દ્વારા ટીમ બનાવીને આ સ્થળે આકસ્મિક સ્થળ મુલાકાત લેવામાં આવી હતી. તેમજ આ પ્રકારના વેચાણને સદંતર બંધ કરવા ટ્રેપના પ્રતિબંધના ચુસ્ત અમલીકરણ બાબતે સચોટ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે પીસીએ 1960 અંતર્ગત જામનગર જિલ્લામાં કોઈપણ જવાબદાર વ્યક્તિ કે સંસ્થા દ્વારા જો આ પ્રકારના ઉંદર પકડવાના ગ્લુ ટ્રેપનું ઉત્પાદન વેચાણ તથા ઉપયોગ કરતા હોવાનું ધ્યાનમાં આવશે તો તેની ઉપર નિયમો અનુસાર અને કાયદેસર કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી વિકલ્પ ભારદ્વાજ, જિલ્લા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુ, નાયબ મ્યુનિસિપલ કમિશનર ઝાલા, નાયબ પશુપાલન નિયામક ડૉક્ટર તેજસ શુક્લ તેમજ સમિતિના અન્ય સભ્યો હાજર રહ્યા હતા. હર્ષલ કંદડિયા, જેડેશ ટીવી, જામનગર.